તાતી જરૂરિયાત છે. રુઝાન, જે રીતે ડોક્ટર મુકેશે કહ્યું કે પાશ્ચાત્ય સંસ્કૃતિની આપણે પાછળ ન પડી જવું, પણ લિવિંગ ને માન્યતા મળી છે પણ સમલૈંગિકતાને આજે નથી મળી, શું કારણ રહ્યું? લિવિંગના કેસમાં એવું થયું હતું કે બીકોઝ ઓફ ધ અર્બનાઇઝેશન, અને જે બધા કહે છે કે આપણે અગર લેટસે જે આપણે લોસ કહે છે કે એકવાર પરણી જાઓ પછી હિન્દુ મેરેજ એક્ટ ને બધા એક્ટ બધાને એમાં નહોતું પડવું, એટલે કહ્યું કે અમે એકબીજાને સાથે પહેલા રહીશું. ને ઇટ વોઝ અ થિંગ કે બધાએ એક્સેપ્ટ કર્યું કે હા પહેલા એકબીજા સાથે રહીએ, ઇફ દે અગ્રી ટુ ઇટ. અને આને માન્યતા એટલે ખાસ ના બહુ સારું થયું, બીકોઝ આઈ વોઝ અ ફર્મ બિલીવર કે અગર તમે કોઈ બી રિલેશન રાખો છો તેની એક માન્યતા હોવી જોઈએ. ના તો શું થાય છે, રિલેશન મિસયુઝ થાય છે. કારણ કે ઇનિશિયલી લિવિંગ રિલેશન્સ કઈ રીતે મિસયુઝ થયા કે જ્યારે લિવિંગ રિલેશન્સ ચાલુ થયા, કારણ કે એ તો એક ફેક્ટ ઓફ સોસાયટી થઈ ગઈ હતી. કોર્ટે કીધું કે ના કીધું એ ઇરિસ્પેક્ટિવ હતું, પણ એક ફેક્ટ ઓફ સોસાયટી થઈ ગઈ હતી કે લિવિંગ રિલેશન ચાલુ થઈ ગયા. હવે છોકરા યા છોકરી એ લિવિંગ રિલેશન મિસયુઝ કરવાના ચાલુ કર્યા, એટલે એનાથી જે છોકરા છોકરાના રાઇટ્સ દુભા થતા, ને એ જોઈને આપણે આવ્યું જજમેન્ટ કે ભાઈ લિવિંગ રિલેશન હેઝ ટુ બી લીગલાઇઝ તાકી એ મિસયુઝ ના થાય. કમિંગ બેક ટુ અત્યારે આજે અત્યારનું જે એટલે લિવિંગ રિલેશન જે તમારું આઈ થિંક આઈ આન્સર્ડ યોર ક્વેશ્ચન. અત્યારે જે આપણો ઝઘડો છે એ છે કે જે વોલ્યન્ટરીલી રિલેશન્સો જે લેસ્બિયન યા ગે યા ટ્રાન્સજેન્ડર યા જે બાયસેક્સ્યુઅલ જે એન્જોય કરી રહ્યા છે વોલ્યન્ટરીલી, તો એ લોકોને જબરજસ્તીથી એ લોકો પર એ બાંધ રાખી છે કે ના તમે વોલ્યન્ટરીલી ના એન્જોય કરી શકો. એટલે અત્યારે ઝઘડો એ પોઈન્ટનો છે કે ઇટ ઇઝ જાણે કે આપણી જે 14, 15, 19 ને 21 જે આપણી કોન્સ્ટિટ્યુશનની કલમો છે એ કલમો બહુ ક્લિયરલી કહી રહી છે કે એવરીબડી હેઝ અ રાઇટ ઓફ એક્સપ્રેશન ઓફ ધ ફ્રીડમ, એક્સપ્રેશન ઓફ ધ થોટ્સ, એક્સપ્રેશન ઓફ ધ વર્ડ્સ. એટલે એ કલમોને ધ્યાનમાં રાખીને અગર તમે કોન્સ્ટિટ્યુશન એક બાજુ આવું કહો છો, અને અમે વોલેન્ટરીલી, અગેન આઈ એમ યુઝિંગ ધ વર્ડ વોલેન્ટરીલી, અને એક બીજો અંદર વર્ડ યુઝ થયો હતો 377 કે અગેન્સ્ટ નેચર, ઓર્ડર ઓફ નેચર. હવે નેચર શું કહે છે કે લેટ અસ એ આપણે વર્ષોથી તમને બધાએ શીખવાડ્યું છે કે એડમ ને ઈવ આયા હતા અને શું કહેવાય આપણે બધા બોર્ન થયા, પણ અત્યારે આ બર્થ પ્રોસેસની વાત નથી થઈ રહી. અત્યારે અગર માણસની અંદરથી જ અગર ભગવાને એને એવા જીન્સ આપ્યા હોય કે અંદરથી જ એને એ મેલ સાથે આકર્ષિત થતો હોય યા મેલ મેલ સાથે થતો હોય, ફિમેલ ફિમેલ સાથે થતી હોય, એ ભગવાને આપ્યા છે, તો એમાં તો અનનેચરલ આવ્યું જ નથી પછી. અને વોટ ઇઝ અનનેચરલ, કારણ કે જે લોકો જે લોકો એક્ટિવિટી કરે છે સેક્સ્યુઅલ એક્ટિવિટી, એમાં તો આમ તો જોવા જાય તો મેન વુમેન બી અગર આપણે ઘણી વાર સમજીએ છીએ, ઘણા કોર્ટના જજમેન્ટો આવ્યા છે કે હસબન્ડ વાઈફ વાઈફે કહ્યું કે કોર્ટમાં કે આ મારી પાસે અનનેચરલ એક્ટિવિટી કરાવે છે સેક્સ્યુઅલ, એટલે મારે એને ડિવોર્સ આપવો છે, અને કોર્ટે એને માન્યતા રાખી છે. એટલે ઇરિસ્પેક્ટિવ ઓફ ધેટ, એટલે જે અનનેચરલ છે એ વર્ડ સાચો છે, પણ બાકી અગર વોલન્ટરીલી એ લોકોને ગમે છે, એ લોકોને જોડે રહેવા ગમે છે, તો આઈ ડોન્ટ થિંક સો એનીબડી શુડ હેવ રાઈટ. એટલે આપણે ખાલી 377 માં નાનો ચેન્જ કરવાનો હતો, આપણે આટલો કે મોટો ચેન્જ બી નહોતા કરવા માંગવાનો. જી ડોક્ટર મુકેશ, જે રીતે પહેલા વાત કરી રુઝાને કે સમલૈંગિકતાના મામલે ભારતીય સમાજમાં એક જમાનામાં ખુલ્લાપણું પણ દેખાતું હતું, પણ અંગ્રેજોના શાસન વ્યવસ્થા અને કાયદાને લીધે આ અપરાધ શું એક જમાનાની વ્યવસ્થા અને સાંપ્રત વ્યવસ્થા સાથે ટસલ ઉભી કરે એવી આ રીતનો ચુકાદો છે? એ વાત સાચી છે કે અંગ્રેજો આવ્યા ત્યાર પછી આપણે જાતીય રીતે ઘણી બાબતમાં સંકુચિત થઈ ગયા, અને ઘણી બધી વસ્તુ જે આપણા સમાજમાં પહેલા સ્વીકાર્ય હતી એ બધી બાબત આપણા સમાજમાં સુગરૂપે થઈ ગઈ અને આપણે એને ખોટી રીતે જોવા માંડ્યા, એ વાત સંપૂર્ણપણે સાચી છે. અને એ વાત પણ હોવી જોઈએ, મેં કહ્યું કે મેડિકલ સાયન્સ જો બંને જણને સ્વીકાર્ય હોય, એટલે બંને જણને સમલૈંગિક સંબંધો એકબીજાને સ્વીકાર્ય હોય અને એમાં કોઈનો અંતરાત્મા ડંખતો ન હોય, તો એને કોઈ પણ પ્રકારનો રોગ મનોચિકિત્સા વિજ્ઞાન ગણતું નથી, કોઈ પણ પ્રકારનું ડેવિએશન ગણતું નથી, એ સ્વીકાર્ય ગણે છે. હવે વાત કાયદાની રહી, તો કાયદાને અને મનોચિકિત્સા વિજ્ઞાનની ભાષાને થોડો ફેર પડી રહ્યો છે, એટલે આ કાયદાને થોડું સાયન્ટિફિક એક્સપ્લેનેશન આપવાની જરૂર છે. કાયદો આખી આ વાતને જો નૈતિકતા રૂપે જોતો હોય, તો એને આપણે સાયન્ટિફિક એક્સપ્લેનેશન આપીએ કે કઈ રીતે આ હિસ્ટોરિકલ પર્સપેક્ટિવ હતા, ત્યાર પછી આપણે કઈ રીતે ચેન્જીસ આવ્યા, વ્યક્તિનું સ્વાતંત્ર્ય શું છે, અને અહીંયા બંને જણા કઈ વસ્તુ નેચરલ છે, કઈ વસ્તુ બે જણના સંબંધોમાં અનનેચરલ છે, બંને જણને પતિ પત્નીને પણ એટલે વિજાતીય સંબંધોની અંદર પણ કઈ વસ્તુ એકબીજાને સ્વીકાર્ય ન હોય છતાં પણ જો કરવામાં આવે તો અનનેચરલ છે, અને સજાતીય સંબંધોમાં પણ કઈ વસ્તુ નેચરલ છે અનનેચરલ છે, આ બધી વસ્તુને આપણે વૈજ્ઞાનિક ઢબે પણ આપણે એની ચર્ચા કરીએ, અને ચર્ચા કર્યા પછી સ્વીકારીએ અને કાયદાને રિફોર્મ કરીએ, તો એ આ બધી ઘણી વસ્તુમાં ગેરસમજો દૂર થઈ શકે. અને આમાં જેમ રુઝાને કહ્યું કે ચોક્કસપણે આપણે જો લિવિંગ રિલેશનશીપને જો સ્વીકારતા હોઈએ તો બે વ્યક્તિ સાથે રહી શકે,
અને એકબીજાની સંમતિથી જે પ્રકારના સંબંધો રાખવા રાખી શકે તો એ કાયદાએ સ્વીકારવું જોઈએ. સાથે સાથે જે સમાજના નૈતિક મૂલ્યો કદાચ જો કાયદાને નડતું હોય કે સમાજને ગમે તે રીતે આપણને સ્વતંત્રતાનો હક છે, સ્વચ્છંદતાનો હક નથી. જો નૈતિક મૂલ્યો એવી રીતે જોતા હોય કે આ વધારે પડતી સ્વચ્છંદ સમાજ વ્યવસ્થા તરફ જઈ રહ્યા છીએ તો એ વાતને પણ સ્વીકારીને આપણે કોઈક યોગ્ય રસ્તો કાઢવો જોઈએ કે કોઈકની સ્વતંત્રતા પણ ન હણાય, નૈતિક મૂલ્યો પણ ન હણાય, વૈજ્ઞાનિક સત્યોનો પણ સ્વીકાર થાય અને સ્વચ્છંદ રસ્તે પણ આપણે ન જઈએ. એટલે મેં કહ્યું કે પશ્ચિમનું આંધળું અનુકરણ પણ કરવાની જરૂર નથી અને જ્યારે જરૂર પડે ત્યારે વૈજ્ઞાનિક સત્યોનો સ્વીકાર કરી અને જરૂર પડે એવા ફેરફારો લાવવા પણ અત્યંત જરૂરી છે. રુઝાના, આ સમગ્ર મામલામાં દિલ્હી હાઈકોર્ટનો ચુકાદો એક મહત્વપૂર્ણ કહી શકાય કે દિલ્હી હાઈકોર્ટના આ ચુકાદામાં સ્પષ્ટ રીતે કહેવાયું હતું, જે રીતે ડોક્ટર મુરગેશે હમણાં હાલ કહ્યું કે જો બે વ્યક્તિ પરસ્પર સંમતિથી બે પુરુષો કે બે સ્ત્રી એકાંતમાં શારીરિક સંબંધો બાંધે તો તે યોગ્ય છે અથવા તો તે અપરાધની ભાવનાથી નથી જોવાતા. શું કહેવું છે આપનું? See, that is what I am trying to tell you since long, કે voluntary, આમાં એટલે તો કહું છું 377 નો પ્રોબ્લેમ જ ત્યાં છે કે વોલન્ટરી અને અનનેચરલ સેક્સ કે જે કે અનનેચરલ જે કરો છો ક્રિયા તમે, એ બે વર્ડના લીધે પ્રોબ્લેમ છે. અગર આ બંને વર્ડ નીકળી જાય, અગર વોલન્ટરી નીકળી જાય અને અનનેચરલ સેક્સ નીકળી જાય તો દેર ઇઝ નથિંગ રોંગ ઇન 377. અને જે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો, આ અગેન છે કે જે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે, ધીસ ઇઝ નોટ ધ એન્ડ. એને ચોખ્ખું કહ્યું છે કે ભાઈ આ અમારા પરવ્યુમાં નથી આવતું. એને એવી કટાક્ષ મારી કે આમ તો તમે ક્યારના એટલે બધા, એટલે કહ્યું કે તમે બધા પાર્લામેન્ટરીઅન્સ કહી રહ્યા છે કે ભાઈ સુપ્રીમ કોર્ટ આજકાલ બહુ પ્રોએક્ટિવ થઈ ગઈ છે અને અમારું કામ બી એ લોકો કરી રહ્યા છે. એટલે સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ અમારું કામ નથી, આ પાર્લામેન્ટરીનું કામ છે, લેજિસ્લેશન પાસ કરો એન્ડ વી આર ઓપન ટુ ઇટ. એટલે સુપ્રીમ કોર્ટે એવું નથી કહ્યું કે ના થવું જ ના જોઈએ ધીસ ધેટ. અને એટલે સુપ્રીમ કોર્ટે જસ્ટ ટુ સી ટુ ઇટ, કારણ કે આ જે એ થયું હતું ચેલેન્જ થયો હતો હાઈકોર્ટનો ચુકાદો, એ બધા આપણા રિલિજિયસ કમ્યુનિટીએ એને ચેલેન્જ કર્યો હતો કે ભાઈ આ ચુકાદો ખોટો છે, આ અગેન્સ્ટ રિલિજન છે ને આ બધું હતું. એટલે કમિંગ બેક ટુ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે, એ એમના જે ટેકનિકલ પોઈન્ટ ઓફ વ્યુથી જે સુપ્રીમ કોર્ટ જે નોર્મલી ચુકાદાઓ થતા હોય ટેકનિકલ પોઈન્ટ ઓફ વ્યુથી ઇન્ટરપ્રિટેશન ઓફ લો થી, એમને પરફેક્ટ ઇન્ટરપ્રિટેશન કર્યું છે, એમાં કોઈ ડાઉટ નથી. હવે ધ બોલ લાઈઝ ઇન ધ કોર્ટ ઓફ ધ પાર્લામેન્ટરીઅન્સ કે એ લોકોએ આને પર જે બી આનું જે કરવાનું છે, જે એના ડિસિશન્સ લાવવાના છે, જે ચેન્જીસ કરવાના છે, દે શુડ ઓનર ડુ ધેટ એન્ડ ટેક કેર ઓફ ઇટ. જી રુઝાન, આપનો આભાર આ સમગ્ર ચર્ચામાં જોડાવા બદલ. ડોક્ટર મુગેશ, આપની સાથે આ ચર્ચાને આગળ પણ ચાલુ રાખીશું, પણ દર્શક મિત્રો અમારી આ વિશેષ રજૂઆતમાં સમય થઈ ગયો છે, એક બ્રેક લેવાનો. લઈએ એક બ્રેક.